એક ગ્લાસ છે એમાં ખાલી હવા છે. હાઉ ડુ યુ એમ્પ્ટી ધ ગ્લાસ ઓફ એર? બ્રેક ધ ગ્લાસ. બ્રેક ધ આઈ વુડ જસ્ટ ફિલ ઇટ વિથ વોટર. યુ હેવ એમ્પ્ટી ધ એર, સો વેન યુ ફિલ ઇટ વિથ પોઝિટિવ ઇમોશન્સ યુ આર એમ્પ્ટીંગ ઇટ વિથ નેગેટિવ ઇમોશન્સ. સિમ્પલ એઝ ધેટ. એક ધનવાન સ્ત્રી એક ટ્રેનમાં એક કમ્પાર્ટમેન્ટમાં આવે છે. એન્ડ રિચ પીપલ હેવ ધેર ઓન એટિટ્યુડ, રાઈટ? એટલે બેસતાની સાથે બહુ ગરમી છે, આ ટિપિકલ રિચ પર્સનની એટિટ્યૂડ છે. એને બધું આજુબાજુ ખરાબ લાગે, ગંદુ લાગે. એનાલાઇઝ તો રિચ પર્સન્સ એટિટ્યૂડ તો પંખો કાઢીને કે ગરમી છે, ટ્રેન એને કમ્પાર્ટમેન્ટ ગંદુ લાગે, બારીની બહાર જોઈએ તો બધું ગંદુ લાગે. પીપલ ડોન્ટ હેવ ધેટ સોશિયલ અવેરનેસ વગેરે વગેરે. કટકટ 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 કરતી હતી, કમ્પ્લેનિંગ, ગ્રમ્બલિંગ, ક્રિબિંગ. થોડો ટાઈમ થયો પછી સામે એક ભાઈ બેઠા હતા, તો શી વોઝ ટ્રાઇંગ અ કોન્વર્સેશન એન્ડ વાત વાતમાં પહેલાં ભાઈને પૂછ્યું કે તમારું શું કામ ધંધો છે, પૂછ્યું. એટલે પેલા માણસે કીધું કે જેવી તમારી પાસે ફેક્ટરી છે ને એવી મારી પાસે બે ફેક્ટરી છે, મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે જેમાં હું પરફ્યુમ્સ બનાવું છું. એટલે પેલી રિચ લેડીએ કીધું કે તમે ભલે પરફ્યુમ બનાવતો હોય તમારી ફેક્ટરીમાં, મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં, પણ મારી પાસે એવું કોઈ ફેક્ટરી નથી. તમે કીધું કે તમારા જેમ, તો કે છે ને તમારી પાસે જે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે ટુ મેન્યુફેક્ચર મિઝરી, દુઃખ ઉત્પાદન કરવાની ફેક્ટરી છે. આ ચીજોમાં દ્રષ્ટિ બદલો, એટિટ્યૂડ બદલો તો જુદું પાસે. આવું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ જો તમારી પાસે હોય બીકોઝ ઓફ યોર નેગેટિવ એટિટ્યૂડ, તમારા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં મિઝરીઝ, નેગેટિવ ઇમોશન્સ, યુ ડોન્ટ રિયલાઇઝ દિસ, ધીઝ નેગેટિવ ઇમોશન્સ આર નોટ બિકોઝ ઓફ સિચ્યુએશન્સ, બિકોઝ ઓફ ધ એન્વાયરમેન્ટ, બિકોઝ ઓફ પીપલ, બટ બિકોઝ ઓફ યોર નેગેટિવ એટિટ્યૂડ ટુવર્ડ્સ ધેમ. આપણો એટિટ્યૂડનો વિષય ચાલે છે અને એના સંદર્ભમાં આ છે. સો ઇફ યુ વોન્ટ ટુ ટ્રાન્સફોર્મ, ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ એમ્પ્ટી યોર સેલ્ફ ઓફ નેગેટિવ ઇમોશન. There are only two types of people in the world. One category is those who wish to live. Second is those who wish to die. Those who wish to live, those who wish to die. And tamara manma e vikalp ase ke those who wish to live etle apne badha, ane those who wish to die etle jene terminal disease thayo hoy અને ખૂબ વેદના થતી હોય અને બહુ થોડા દિવસો કે મહિનાઓ એની પાસે હોય. સો દેર આર ટુ ટાઈપ્સ ઓફ પીપલ, નોન ટર્મિનલ ડિઝીઝ એન્ડ ટર્મિનલ ડિઝીઝવાળા. ધોઝ હુ વિશ ટુ લિવ, ધોઝ હુ વિશ ટુ ડાય. યુ આર રોંગ બિકોઝ ધીસ વિશ ટુ ડાય ઇઝ બિકોઝ ઓફ ધ નેગેટિવ એટિટ્યૂડ ઇન યુ. નાના નાના 16 વર્ષના છોકરાઓ કેમ સ્યુસાઇડ એટેમ્પ્ટ કરે? તો પછી એ લોકોને તો કોઈ ટર્મિનલ ડિઝીઝ નથી, આખી જિંદગી પડી છે. એક જ ફેલિયર, અરે ફેલિયર બી ના આવ્યું હોય કોઈ વાર, એન્ઝાયટી ઓફ એક્ઝામ્સ. સો ઇટ્સ બિકોઝ ઓફ ધ નેગેટિવ ફ્રેમ ઓફ માઇન્ડ યુ વિશ ટુ ડાય. અને મેં ટર્મિનલ ડિઝીઝવાળા જોયા છે. મેં કીધું બહુ વેદના થાય છે, હવે કેટલું જીવવું, હવે દેહ છોડીએ? તો કે નહીં, છેલ્લા શ્વાસ સુધી હું પ્રભુને ભજીશ. So these two category of wish to live, wish to die is nothing to do with terminal disease. It's to do with your negative attitude or positive attitude.
જ્ઞાનીઓ પૂછે છે, યુ ક્લીન યોર રેફ્રિજરેટર, ફ્રિજ જે બોલતા હો તમે, યુ ક્લીન ઇટ ઇફ નોટ એવરી ડે, થોડા થોડા દિવસે, પછી બહુ શાકભાજી વધી જાય તો તમારા વરનું જે ઓફિસમાં ફ્રિજ છે ત્યાં તમે થોડું શાકભાજી મુકાવી દો, પણ યુ કીપ ઇટ ક્લીન. તમે ફ્રિજને ક્લીન કરો છો, તમારી રૂમને ક્લીન કરો છો, તમારા માઇન્ડને કેમ નથી કરતા? વાય ડોન્ટ યુ ક્લીન યોર માઇન્ડ ઓફ ધેટ નેગેટિવ ઇમોશન્સ? આમ પ્રસંગ આવે ને ધક્કો લાગી જાય એવું જીવન નહીં જીવો. તમે નક્કી કરો કે આ ઘટનાથી મને શું જોઈએ છે અને એ પ્રમાણેની એટિટ્યૂડ તમે ચૂઝ કરો. સો એમ્પ્ટી યોર સેલ્ફ ઓફ ધ નેગેટિવ એટિટ્યૂડ. ક્રોધ જેવો પણ નેગેટિવ ઇમોશન જાગે છે ને, હેટ. સો મેની ટાઈમ્સ યુ યુઝ ધીસ વર્ડ, આઈ હેટ ધીસ, આઈ હેટ યુ, આઈ હેટ એવી રીતે. પણ હેટ વધારે નુકસાન હેટરને કરે છે, હેટેડને નહીં. હેટ વધારે નુકસાન, ગુસ્સો, ક્રોધ વધારે નુકસાન જે ક્રોધ કરે છે તેને પહોંચાડે છે. જેના ઉપર ક્રોધ છે એને તો સામાન્ય એક બે થપ્પડ મળે એટલું જ, ગુસ્સામાં તમે કોઈ બોલી લો કે મારી લો. પણ વધારે નુકસાન હેટરને, ગુસ્સો કરનારને પહોંચાડે છે. આ તમારા ખ્યાલમાં હોવું જોઈએ કે સૌથી વધારે દુઃખી કરનાર હોય તો તે હું નહીં, હું તો શુદ્ધ બ્રહ્મ છે. આ નેગેટિવ ઇમોશન્સ જે હું ઉત્પન્ન કરું છું એ વિભાવ મને સૌથી વધારે દુઃખી કરે છે, કોઈ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ નહીં. તત્વજ્ઞાનનો આ પાયો છે. જગત મને સુખી કરતું નથી, મને દુઃખી કરતું નથી, છતાં હું સુખ અને દુઃખનો અનુભવ કરું છું. હાઉ? વાય? અને એનું કારણ મારો વિભાવ પરિણામ, શાસ્ત્રીય ભાષામાં બોલું. અને વિભાવ સાથે એકત્વ થઈને બોલવું હોય તો હું મને હેરાન કરું છું. અને તેથી યુ હેવ ટુ એમ્પ્ટી યોર સેલ્ફ ઓફ ધ નેગેટિવ ઇમોશન. આવું થાય તો ગુસ્સો તો આવે. અરે તારી દીકરીના લગ્ન થતા ના હોય તો સ્વાભાવિક છે મા બાપની ચિંતા રહે, અને અત્યંત સ્વાભાવિક છે, સામાન્ય. આપણે જોઈને જરા કહીએ કે તમે ચિંતા નહીં કરતા, ભગવાન બધું કરી દેશે. હુ ઇઝ હી ટુ ડૂ ચિંતા અબાઉટ મી? નાઉ વોટ ઇઝ ધીસ નોનસેન્સ? આ તો તમે નેગેટિવિટીથી ફૂલ ભરેલા છો. કોઈ બિચારો તમને આશ્વાસન આપવા માટે એમ કે તમે ચિંતા નહીં કરતા, ગુરુદેવ, દીન બંધુ, દીનનાથ, દીન દયાલ, એ બધું સાણા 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 વાણ શું કે સરખું કરી દેશે. હા, એ છાણા કરી નાખશે બધું, એ બધું કરી દેશે. આ સારું છે કે નહીં? આ પોઝિટિવ એટિટ્યૂડ છે કે નહીં? પણ જે નેગેટિવિટીથી ભરેલા હોય એમને શું મારી દીકરીની ચિંતા કરવાની? જો તારા દીકરીના લગ્ન ન થાય તેમાં એના ઉપર કોઈ ઉતરાટકી જ ફૂટે છે. એ તો જે બોલ્યા એ સાચું બોલ્યા કે નહીં? તારે લેવા જેવું લાગે તો લે, અને ન લેવા જેવું લાગે તો ન લે. પણ સી ધ નેગેટિવિટી ઇન યુ, કે તમે એમ કે તારા દીકરીના થવાના જ નથી, એ તને ગમશે? તો બિચારો એમ બોલ્યો કે ભગવાનની કૃપાથી, બધું ગુરુ કૃપાથી એનું બી થઈ જશે, વાંધો ને. કંઈ બોલવું હોય તો કે તમારે બોલવાની જ શું જરૂર હોય? ચૂપ રહેવું તો નથી. એ ચૂપ રહેતો હશે નોબડી કેર સ્વામી. અરે આ નેગેટિવ માણસને ઇઝ હેન્ડલ વિથ કેર. એની સાથે બોલો તો બી એને દુઃખી થવાનું છે, એની સાથે નહીં બોલો તો દુઃખી થવાનું છે. કારણ કે દુઃખનું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એનું જબરદસ્ત ચાલે છે. તારે બ્રહ્મ સાક્ષાત્કારની વાત કરવી હોય ને, પહેલાં એમ્પ્ટી યોર સેલ્ફ ઓફ નેગેટિવ ઇમોશન. તું તરત નક્કી કર કે એનું, એને જે કહ્યું એના પછી મને મારી મનની સ્થિતિ કેવી જોઈએ છે, એ પ્રકારે તું ઇન્ટરપ્રેટ કર. વધારે દુઃખી થવું છે કે દુઃખથી મુક્ત થવું? તો કે અરે કેટલી સુંદર વાત કરી કે ગુરુ કૃપાથી થઈ જશે, મારે તો ખાલી નિમિત્ત માત્ર બનીને જે કાર્ય કરવાનું છે, રિસ્પોન્સિબિલિટીનું એ કરવાનું છે. સો યુ નીડ ટુ એમ્પ્ટી યોર સેલ્ફ ઓફ ધીઝ નેગેટિવ ઇમોશન્સ. આટલાથી પણ બસ નથી થતું. જ્ઞાની કે જે બીજું પગલું છે, ફિલ યોર સેલ્ફ વિથ પોઝિટિવ ઇમોશન્સ બાય પોઝિટિવ એટિટ્યૂડ. એક બાલક આવે છે એના મા બાપ પાસે કે મારે કોન્સર્ટમાં
એ મળ્યું છે, શું કહેવાય, એક રોલ મળ્યો છે, નાનું બાળક અને બહુ ખુશ. 1-1.5 કલાકનું કોન્સર્ટ છે, મા બાપ બી ખુશ. દીકરા દીકરીને રોલ મળે ને તો વધારે હોશિયારી મા બાપ મારતા હોય. છોકરો તો એકદમ આનંદમાં રહેતો હોય, એને ખબર બી નથી કે આ મળ્યું એટલે મારે અહંકાર કરવો જોઈએ. પણ મા બાપને બહુ થાય કે મારા છોકરાનું કોન્સર્ટ છે અને એને રોલ મળ્યો છે. શાંતા બેન, પછી બધી પ્રેક્ટિસ ચાલી, એવરી સેટરડે પ્રેક્ટિસ. પણ હવે મારા છોકરાએ પાર્ટિસિપેશન વગેરે, હા, પછી જેમ દિવસ પાસે આવ્યો અને કોન્સર્ટ બી થઈ ગયો, કોન્સર્ટ કરીને પાછો ઘરે આવ્યો, બહુ ખુશ ખુશ હતો બાળક. ત્યારે મા બાપને સૂજ્યું એટલે પૂછ્યું કે તને શું રોલ મળ્યો હતો? તો કે મારે તો એવો કોઈક સીન હતો જેમાં રાજા રાણી વગેરે હતા અને મારે પેલું હાથમાં ભાલો કે સ્ફિયર કે એવું કાંઈક પેલું હાથમાં રાખીને બે જે આજુબાજુ જે ઊભા હોય ને, તો કે આજુબાજુ ઊભા રહેવાનું હતું. અને બિરબલ જ્યારે જવાબ આપે, અકબર બિરબલનું કાંઈક હતું, અને બિરબલ જ્યારે જવાબ આપે ત્યારે ક્યારેક વચ્ચે વચમાં તાળીઓ પાડવાની. એટલું ખુશી ખુશી એ બાળક બોલતો હતો અને મા બાપનું મોઢું પડી ગયું. તમારા છોકરાએ નહીં લીધું હશે, એ જ છોકરા હોય એ લોકોએ તાળી પાડી હમણાં. મા બાપે કીધું કાંઈ બોલવાનું બી નહોતું, કાંઈ કરવાનું બી નહોતું, ખાલી ઊભા રહેવાનું હતું અને વચ્ચે વચમાં ખાલી તાળીઓ પાડવાની હતી. છોકરાને કે પણ સ્ટેજ પર ઊભામાં મળ્યું એટલા એની પોઝિટિવ એટીટ્યુડથી એ હેપી હતો. હી વોઝ વેરી હેપી. મસ્ત જુદા વિચિત્ર પ્રકારના કપડાં પહેરવાના અને આમ ઓડિયન્સને ફેસ કરીને ઉભો રહેવાનો. હી વોઝ હેપી વિથ ઇટ. અને વેરી વેરી હાઈ એક્સપેક્ટેશનવાળા મા બાપ દુઃખી હતા એક જ પ્રસંગમાં. જે પાર્ટિસિપેન્ટ હતો એ ખુશ છે, એની ખુશીમાં તું ખુશ રહે મા, કે આજે આ છે, કાલે બિરબલ બનશે, પરમ દિવસે અકબર બનશે. ધીમે ધીમે એને ચડવા દે, એને ધક્કા માર માર નહીં કર. પછી ધક્કા મારવાથી એ આ ઉંમરે ડિપ્રેશનમાં જાય છે, આ ઉંમરમાં કોમ્પિટિટિવ બને છે, આ ઉંમરમાં કોઈ પણ પરિસ્થિતિમાં આનંદ રહેવાનું ભૂલી જાય છે. પછી એને લાંબી લાંબી શિબિરો કરવી પડે છે. બહુ મહત્ત્વની વાત છે. સો યુ નીડ ટુ ફિલ યોર સેલ્ફ વિથ પોઝિટિવ ઇમોશન્સ. See, the Western world would say if you want to measure the worth of your life, you have to find how many people love you. Tame kai bhi karo to likes kitla male che. How many people love you? 2 million? 20 million? Then you have lived a worthy life. The Eastern science says, or the Rishi Muniyo will say, if you want to measure the worth of life, check how many people do you love. See, very important, very very important. આ ટેકનોલોજીના જમાનામાં તમારે ઇન્ટરેસ્ટ ખાલી લાઇક્સ ઉપર હોય અને જ્ઞાની મેજર્સ કે મેં કેટલાને માફ કર્યા, મેં કેટલાને પ્રેમ કર્યા, મેં કેટલાને મારા હૃદયમાંથી મુક્ત કર્યા, જે બધી ગ્રંથિઓ બાંધી રાખી હતી એમાંથી કેટલાને મુક્ત કર્યા અને કેટલાને મેં સમાવ્યા. બટ યુ હેવ ટુ બિગિન ફર્સ્ટ. ડોન્ટ વેઇટ ફોર સમવન એલ્સ ટુ લવ યુ. વેન યુ એન્ટર ટ્રેનમાં કે પ્લેનમાં, આઈ હેવ પ્રેક્ટિસ ધીસ એન્ડ આઈ એમ ટેલિંગ યુ, ડોન્ટ વેઇટ ફોર ધી અધર પર્સન ટુ સ્માઇલ એટ યુ ફર્સ્ટ. યુ ડોન્ટ સ્માઇલ, પછી સામેવાળો સ્માઇલ કરે એટલે યુ ડુ નો રિટર્ન અ સ્માઇલ. But if you want to live a worthy life, you should be the first person to smile at that person. તમે સત્સંગ કેટલો કર્યો ડોન્ટ ટેલ મી. તમે સ્માઇલ ફર્સ્ટ કરી શક્યા છો? એવરી ટાઈમ આઈ એમ નોટ સેઈંગ યુ નીડ ટુ સ્ટ્રાઇક અ કોન્વર્સેશન. નેમીજી તો એ પણ કરતા હોય, સાવ અપરિચિત વ્યક્તિને ક્યાંક ગુરુ પધરાવી દે એને, એ તો એને જોઈતા બી ના હોય. આઈ કાન્ટ ડૂ દેટ. મારા તો એટલી બધી વાતચીત ને બધું થતું નથી, પણ આઈ હેવ પ્રેક્ટિસ ધીસ એન્ડ આઈ ટોલ્ડ યુ કે હું બહુ શાંત રહેતો હતો. મારે કોઈના માટે કંઈક નેગેટિવ ભાવ નહોતો, પણ મને શાંત રહેવાની મારી પ્રકૃતિ છે, વર્ષોથી એવી રીતે જ રહ્યો છું. એટલે મને કોઈની અપેક્ષા નથી, કોઈની જરૂર નથી, મને એકાકી રહેવું ગમે છે.
But I realized that if you have a weak shakti jo weak tha hai, to then I started practicing. Hele lift ma bhi jato, you know, sab aparichit vyakti hoy, to I'll be the first person in the group to smile. Samay wala ne karvu hoy ke na karvu hoy, ene pachu mukt rakhjo. Ke me smile kari to te kem nahi karu. Ene mukt rakhjo, karan ke eni pase guru nathi, apni pase chhe. You should be the first person to smile. Love. Start the change. Tamari lift ma, tamara plane ma, tamara train ma, tamari gaadi ma, khushi no atmosphere tarati start thavu joye. Karan ke koi bhi expectation vina, koi bhi demand vina, koi bhi reason vina, koi bhi condition vina, smile karo ele saman drashti to start thai gai chhe. Je pehla ne to brahma sakshatkar pachi thai lyo. Tane pehla thava lagse. Maitri to shari thai gai ne. Have shuddhatma taraf agal vadhi shakai. So you need to fill yours. To pehla empty karo ke pehlu fill karo. A simultaneously tha hai. Ek khali glass chhe. Rushab, I'm asking you. Ek glass chhe. Ema khali hawa chhe. And I'm telling you to empty the air. What will you do? But turnover to be air to hasad ne. How do you empty the glass of air? And you don't have anything, you know, below vacuum, ne haan, e badu nathi tari paas. Break the glass. Break the... Creative. Lateral thinking. Very nice. I would just fill it with water. If I fill it with water, you have emptied the air. I think this is quite easy, right? Instead of breaking the glass, maji band-aid leva jau pade vagare. So good you are sitting for the session. I'm making things easier for you. So when you fill it with milk, you fill it with water, you have emptied the air. So when you fill it with positive emotions, you are emptying it with negative emotions. Simple as that. I've read somewhere the meaning of intellectual. But I'll ask Dhaval. Intellectual etle not actual. So emptying the negative emotions, filling it with positive, aaj samjhava mate main be juda juda lidha, par na bane che sathe. Man negative nahi joye, man negative na joye, em jo ben vichari hot, to negative j rahet. She has to think in such a way. She has to keep such an attitude. Jenathi positive emotions aave. Etle is going to be simultaneously. And third is fulfill it. Empty it. Fill it. Ane? Fulfill it. Ena mate spiritual attitude choice. Positive attitude to karu. Pan e positive attitude ma pan kovar ahankar avani sambhavna chhe. Karta bhav avani sambhavna chhe. Spiritual attitude choice. And a spiritual, see, be murti che, ek Ram ni, ek Ravan ni. And ek be mati ek tare ghare lai javi che. Tare ghare lai javani che. Which will you take? Vahe Ram, lot of values are associated with Ram. Itle jahir masho kevanu? Ke Ramni lais. I forgot to tell you that Ramni je murti che lakda ni che. And Ravan ni che ne 24 ketla hoye. Tirthankar ketla hoye? 24 carat gold ni che. Pure gold ni che. I'm allowing you to change your answer. Ram. Jahir ma to aaj bolu jo hai. See, आमा तमारी spiritual values खबर पड़ से, तमें तो वो राम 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 करता था, पर जरा पहलू है तो के सोना नीचे ना लकड़ा नीचे, तो तमने था के आम भी राम तो रदै मत छे ने, अने सोनू मले थे extra spiritual values to fulfill, feel fine, but for fulfillment you need spirit. ए राम नी मूर्ति लो, एनी
સાથે જસ્ટ ઇમેજિન સેલિબ્રેટિવ મૂડ છે, સેલિબ્રેશન સ્ટાર્ટ થઈ ગયા છે, રાજ્યાભિષેક માટે તોરણો બંધાઈ ગયા છે, તૈયારી થઈ ગયા છે, કપડાં થઈ ગયા છે, બધું જ રેડી છે, અને સડનલી સમથિંગ હેપન્સ અને તમને 14 વર્ષનો વનવાસ મળે છે. એનો હુકમ તારો બાપ જ આપે છે. સેલિબ્રેશન હ્યુમિલિએશન. સવારથી સેલિબ્રેટિવ મૂડ છે, અરે કોઈ લગ્ન પ્રસંગ હોય ને મહેંદી લગાડે ને તોફાન કરે ને આમથી આમ જાય ને ઘાઘરાને દાગીનો અને કે હવે રાતના કે હવે લગ્ન નથી, એના જેવી સ્થિતિ. આઈ એમ જસ્ટ ટેલિંગ યુ ટુ ઇમેજિન, હવે લગ્ન નથી કોઈ બી કારણસર. એવી રીતે સેલિબ્રેશનની સામે ખાલી રાજ્યાભિષેક નથી એમ નહીં, એ પોસ્ટપોન થયો છે એમ નહીં, એ નહીં અને એની સાથે 14 વર્ષનો વનવાસ કોઈ વાંક વિના. And he respected the elders, he accepted the situations, and rather he absorbed the whole thing and went away in a smiling manner. Aa badi values e Ram ni murti sathe jodayeli chhe, of respect, of acceptance. અને તેથી તમને થાય કે રામ નામ બોલતાની સાથે મારી અંદર એવો ભાવ આવે, એનું દર્શન થતાની સાથે. ધેટ્સ વાય યુ આર ચૂઝિંગ રામની મૂર્તિ. ઇનફેક્ટ રાવણ રાક્ષસ છે તો પણ એક નિયમ હતો કે પર સ્ત્રીની એની મંજૂરી વિના એને ભોગવવી નહીં, નો રેપ, એની મંજૂરી તો જોઈએ. પર સ્ત્રીનો એનો નિયમ, પર સ્ત્રી ગમનનો નિયમ નહોતો, પણ બલજબરી નહીં, એની સંમતિ વિના એને ભોગવીને. આટલા નિયમો તો તે વખતના રાક્ષસોના હતા, તે વખતના રાક્ષસોના આટલા તો નિયમ હતા કે એની ઈચ્છા વિરુદ્ધ નહીં. એટલે જુદી જુદી રીતે એ કેટલી વાર ધમકાવીને તો કેટલી વાર પ્રલોભન આપીને કે તને પટરાણી બનાવી દઈશ, મંદોદરીને લાત મારીને કાઢી દઈશ ને તને એ જગ્યા પર મૂકીશ, પણ સીતા વુડ નોટ બચ. એક જણાએ સલાહ આપી કે તમે એક કામ કરો, તમે તો બહુ રૂપિયા છો, તમારી પાસે તો ઘણી બધી વિદ્યા લબ્ધિ છે, તમે છે ને રામનું રૂપ લો અને એની પાસે જાઓ. તો કે આઈ ટ્રાઈડ દેટ, પણ એમ કે રામનું રૂપ લઈને એની પાસે જાઉં તો માય લસ્ટ ડિસઅપિયર્સ, માય લસ્ટ, મારી વાસના અદ્રશ્ય થઈ જાય. જસ્ટ ઇમેજિન, એ રૂપ લેવાની સાથે તો એમના નામ સ્મરણથી ને એના દર્શનથી તો શું થઈ શકે. ટુ ફુલફિલ યુ નીડ અ સ્પિરિચ્યુઅલ એટિટ્યૂડ, પોઝિટિવ ઉપરાંત બી સ્પિરિચ્યુઅલ એટિટ્યૂડ આવે ત્યારે જીવનની સાર્થકતા તમે અનુભવશો. સો ઇમ્પોર્ટન્ટ. સો જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને ટેરરિસ્ટ અટેક થયો તે વખત બ્રહ્મવિહારી સ્વામી કહે કે મને તો અવાજ સંભળાઈ ગોળીઓના અને મારી આંખ સામે 3 સાધુને ઠાર કરી રાખ્યા. આમ તો બીજા 40 જણ મરી ગયા, પણ સાધુ જેને માત્ર દુનિયાનું હિત જ કર્યું છે, કાંઈ અહિત ન કર્યું, એવાને પડતા મેં જોયા છે. પણ એમ કે બાપા આવ્યા એટલા શાંત, આ બધું જોયે છે એટલા શાંત. અને પહેલું જ કીધું કે જ્યારે પ્રભુએ આ મંદિર આપને આપ્યું, આપણને આપ્યું, આપણે બનાવ્યું એમ નથી કહેતા, જ્યારે પ્રભુએ આ મંદિર આપ્યું એ બી જો એમનો પ્રસાદ હોય તો આ બી એનો પ્રસાદ સમજો પહેલાં. એટલે પહેલાં તો એકદમ એ લોકોને શાંત અને સ્ટેબલ કર્યા, પછી તો 3 દિવસમાં બધું સરખું કરી દીધું. બાપાએ એટલું જ કીધું, સ્વામીએ એટલું જ કીધું કે 4 દિવસની અંદર અક્ષરધામ પાછું શરૂ થઈ જવું જોઈએ. 4 દિવસની અંદર જેટલું જલ્દી આ ભૂલાય, લાંબુ ચગાવો નહીં, જેટલું જલ્દી ભૂલાય એવું મને જોઈએ. જો આ આ સ્પિરિચ્યુઅલ વેલ્યુ સમજ, તમે ખાલી મંદિરની પ્રશંસા નહીં કરતા, એની પાછળ જે આ સ્પિરિચ્યુઅલ વેલ્યુઝ ને એટિટ્યૂડ છે એ સમજવાનો પ્રયત્ન કરો. પછી બધું સરખું સાફ કરી દીધું, આ તે કરીને 4થા દિવસે સ્વામીની આજ્ઞા જ હતી, એટલે 4થા દિવસે તો અક્ષરધામ પબ્લિક માટે ઇટ વોઝ ઓપન અગેન. સ્વામી ત્યાં 3 દિવસ રહ્યા બધા માટે, અને તેમાં પછી એ લોકોની કોર કમિટી બેઠીને એમ કે આપને જે જે લોકો મરી ગયા છે એના માટે અહીંયા કંઈક બનાવવું જોઈએ, પ્લસ જે આખું સ્ટ્રક્ચર છે
જે ખાસ કંબોડિયાની કોપી કરવામાં આવ્યું હતું એમની સ્વામીની એવી ભાવના હતી, એટલે ખાસ સાધુઓને કંબોડિયા મોકલેલા કે આંકોર વટ જઈ આવજો અને ત્યાં આ રીતેનું આખું જે એ છે એ રીતે મને બનાવવું છે ને વગેરે વગેરે. તો ત્યાં કેટલી બધી દિવાલોમાં તો ગોળીઓ ફસાયેલી હતી, બુલેટ્સ આમ નામ ઠા એ કર્યું હોય તો કેટલાક જગ્યાએ. તો એમ કે આપણે ત્યાં સ્મારક બનાવીએ, મોન્યુમેન્ટ બનાવીએ ના, જે લોકોનો દેહ છોડ્યો છે અહીંયા, અથવા તો એ જગ્યા હોય. અત્યારના પણ જલિયનવાલા બાગ તમે જાઓ અમૃતસરમાં તો એ બધા કાનાઓ ને આ બધું એ લોકોએ પ્રિઝર્વ કર્યું છે, મોન્યુમેન્ટ બનાવ્યું છે. તો કે આપણે એવી રીતે અહીંયા બધું પ્રિઝર્વ કરીએ કે આ દિવસમાં આ ઘટના બની હતી, સ્મારક બનાવીએ. સ્વામીએ ના પાડી દીધી, આવું કશું જ કરવાનું નથી. હિસ્ટ્રીમાંથી પણ પોસિબલ હોય તો ભૂસી નાખજો, ફગેટ ઇટ. સી ધીસ ઇઝ સચ અ વન્ડરફુલ એટિટ્યૂડ, બહુ મહત્ત્વનું છે. પ્રાર્થના તમને ન અહંકારમાં લઈ જશે, ન એરોગન્સમાં લઈ જશે, ન ડિપ્રેશનમાં લઈ જશે. જો પ્રાર્થનામાં હૃદય હોય તો તમને ન એરોગન્સ, ન અહંકાર, અહંકાર એરોગન્સ, ન ડિપ્રેશન. નેગેટિવમાં બી, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાં બી નહીં લઈ જાય, સુપિરિયોરિટી કોમ્પ્લેક્સમાં બી નહીં લઈ જાય. તમને ઇક્વિલિબ્રિયમ આપશે, સ્ટેબિલિટી ઓફ લાઈફ આપશે. એટલે આ સ્પિરિચ્યુઅલ એટિટ્યૂડ મને તો બહુ ગમ્યો આ. સો યુ નો એમ્પ્ટી માટે આ બહુ મહત્ત્વનું છે કે એ પ્રસંગોની જે જે નિશાની હોય ને એ બધી ડિલીટ કરી નાખો, સ્ટોર નહીં કરો. પ્રસંગે કામ લાગશે, પ્રસંગે કામ લાગશે. જેટલું ઇફ યુ વોન્ટ ટુ દેટ ફુલફિલમેન્ટ, ડિલીટ ઇટ. એનો ફોન નંબર બી ડિલીટ કરી નાખો કે એ વાંચીની વાંચતાની સાથે બી પ્રસંગ યાદ ના આવે. એમ્પ્ટી ફિલ એન્ડ ફુલફિલ, સો ઇમ્પોર્ટન્ટ. ઇનફેક્ટ નેગેટિવ પ્રસંગમાંથી પણ કેવું પોઝિટિવ થાય એની આને જોઉં છું કલ્પિતને, એટલે મને યાદ આવ્યું. સ્ટેનફોર્ડ યુનિવર્સિટી, યુ નો હાઉ ઇટ વોઝ બિલ્ટ? કપલ આવે છે અને હાર્વર્ડ યુનિવર્સિટીના વોટ એવર ડીન કહેવાય કે જે હેડ કહેવાય કે જે હોય એની પાસે આવીને કહે છે કે ભાઈ અમારો છોકરો અહીંયા ભણતો હતો અને કંઈ કાર એક્સિડન્ટ રાઈટ એન્ડ હી ડાઈડ. તો અમારે અહીંયા એના સ્મૃતિ માટે એક મોન્યુમેન્ટ બાંધવું છે. પહેલાં વિચાર કર્યો કે ભાઈ આવી રીતે તો કેટલા સ્ટુડન્ટ્સ મર્યા હોય, જો બધાને મોન્યુમેન્ટ્સ બાંધવાનું કહીએ તો આઈ એમ કટિંગ શોર્ટ ધ હોલ સ્ટોરી. અને ટૂંકમાં એ લોકોએ કીધું કે મોન્યુમેન્ટને એને ના પાડી દીધી કે એવું બધું અહીંયા આ કેમ્પસમાં શક્ય. અને પહેલાં લાગતા હતા બી એવા કે મોન્યુમેન્ટ બી કેવું બાંધશે પાછું, એવા લાગતા હતા. આમ શર્ટ પણ અંદર ટક કર્યું નહોતું, એવા હતા, એકદમ અઘર વઘર હતા. એટલે એમ કે આ બનાવશે બી કેવું બનાવશે અને અમારી કેમ્પસની શોભા બગડી જશે, એટલે ના પાડી દીધી. અને તરત જ એક ચેક જે આપવાના હતા તે એ લોકોએ જોયું, પાછો લઈ લીધો. પણ એ ચેક પર જે રકમ લખી હતી એના પછી એમને બહુ અફસોસ થયો કે મેં ના પાડી. અને પેલા લોકો નો દે વર હ્યુમિલિએટેડ એકચ્યુઅલી. એક તો દીકરાના જવાનું દુઃખ અને એના માટે કંઈક કરવાનું હતું એ પણ ના પાડી દીધી. અને સચ અ નેગેટિવ પ્રસંગ. અને કીધું કે કંઈ નહીં, અહીંયા મોન્યુમેન્ટ નથી બાંધવા દેતા તો આપણે બીજે કંઈક બનાવીએ. એમ કરીને દે બિલ્ડ ધ સ્ટેનફોર્ડ યુનિવર્સિટી, રાઈટ? આવી જ કંઈ સ્ટોરી હતી ને. સી સચ અ નેગેટિવ પ્રસંગ તમને દુનિયા માટે હેટ જાગી જવી જોઈએ, એને બદલે આખી યુનિવર્સિટી બનાવી દીધી. એક નાના છોકરાને એવી ઈચ્છા થઈ કે મારે દરિયાને કોન્કર કરવું છે. એટલે એને થોડું થોડું સ્વિમિંગ આવડતું હતું, એટલે ધડાક કરીને દરિયામાં કૂદકો માર્યો. વેવ્સ બહુ મોટા મોટા હતા અને એના કારણે એ બિચારાએ ઘણા ફાંફા માર્યા, તો પણ એને આખો આમ કરે આમ તેમ કરી નાખ્યો વેવ્સના કારણે. અને થોડો ટાઈમ પછી જ્યારે બહાર આવ્યો તો પીપલ હુ આર ઓન ધ શોર ઓન ધ બીચ મે બી, તો તે લોકો એમ કે બિચારો લાઈક ઇઝ અ ફેલિયર, સો ઇઝ કમિંગ વિથ ધેટ યુ નો ફેલિયરની એક્સપિરિયન્સ થયો હોય એવી રીતે બહુ ખુશ આવ્યો. તો કે વોટ હેપન? તો કે સી આઈ વોઝ સક્સેસફુલ. તો કે વોટ સક્સેસફુલ આમાં? તો કે આટલો મોટો ઓશન છે બટ દે કુડ નોટ હેન્ડલ મી.
But I took the whole ocean on my chest. I could hold the whole ocean on my chest. And atlo moto ocean tene mane ek sambhali shakya nahi. Man lagi tene nakki j karyu hase ke mare khush j rehvu chhe. Tame eva eva creative thoughts aavshe. Jem bhai aaj creative thought vela glass aj phodi nakho. Me to itli salah aapeli ki empty the glass. I wanted the empty glass back. Pa to glass aj phodi nakhyo ene. So such creative, tamari creativity vapro, result should be ke you are swast, you are happy, you are yet loving and peaceful, and you are ready to make someone else happy. At aas sthiti sudin pohchwa mate je vichar tamne jarur hoy, tatva vichar karo hoy to tatva vichar karo, je vichar karo hoy te tamne karo, par evi attitude rakho ke eno end result aave. Yes.